હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રીજી ક્રિએશન અને સૌ વાલા ભક્તોને મારા જય સ્વામિનારાયણ. આજનો આપણો વિડીયો છે ઘનશ્યામ મહારાજની પાક બનાવવાનો. આપણે પાર્ટ 1માં ઘનશ્યામ મહારાજનું કેડિયું બનાવ્યું, પાર્ટ 2માં તેની ધોતી બનાવી અને આજે આપણે એ જ કેડિયા માટે પાક બનાવશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણો આજનો વિડીયો. સૌથી પહેલાં આપણે એક કાર્ડબોર્ડ લઈ લઈશું. તમે જે રેડીમેડ કાર્ડબોર્ડ આવે છે તેનો પણ યુઝ કરી શકો છો, અથવા તો તમારી પાસે કોઈ આ રીતની ફાઇલ હોય, મેરેજની કંકોત્રી હોય તેનો પણ યુઝ કરી શકો છો. મેં અહીંયા મારી પાસે એક ફાઇલ હતી, તેમાંથી મેં કાર્ડબોર્ડ કટ કરેલું છે. ત્યાર પછી આપણે સ્પોન્જ લઈશું. સ્પોન્જ છે એના જ માપનું આપણે કટ કરી એની ઉપર આવી રીતે લગાવી દેવાનું છે. તો આપણે પહેલાં કાર્ડબોર્ડનું માપ જોઈ લઈએ. આની પહોળાઈ મેં 11 ઇંચ લીધેલી છે અને એની લંબાઈ છે 2.5 ઇંચ. અને આ જ માપનું આપણે સ્પોન્જને પણ કટ કરી લેશું. ત્યારબાદ આપણે આ બંનેને આ રીતે જોઈન કરી દઈશું. જોઈ શકો છો તમે, મેં આ રીતે કાર્ડબોર્ડને સ્પોન્જ સાથે ચિપકાવી દીધું છે. અને અહીંયા આપણે થોડીક સ્પોન્જને કટ કરી દઈશું. આટલું કાર્ડબોર્ડ બહાર રહેવા દઈશું, કેમ કે જ્યારે તમે આને ફોલ્ડ કરશો ને ત્યારે સ્પોન્જ છે ને આમ ઉપર આવી જશે, તેનો શેપ બરોબર નહીં આવે. જો તમે અહીંથી થોડુંક સ્પોન્જ કટ કરી દેશો તો તમને આરામથી તમે અહીંયાને ચિપકાવી શકશો અને એનો પ્રોપર શેપ પણ આવી જશે. જુઓ, તો હવે આપણે આ પટ્ટી ઉપર કાપડ ચડાવી દઈશું આ રીતે. અને પછી એને આપણે અહીંથી ફોલ્ડ કરી લઈશું. તો આ રીતે આપણું બેઝ છે એ રેડી થઈ જશે. હવે આપણે જ્યારે ફેબ્રિક આની ઉપર લગાવશું ત્યારે થોડુંક મોટું ફેબ્રિક લેવાનું, જેથી તમારો જે અંદરનો ભાગ છે ને એ પણ કવર થઈ જશે આ રીતે. જો આ રીતે તમે મોટું ફેબ્રિક લઈને કવર કરશો તો તમારે અલગથી ને પાછળથી પાછું કવર કરવાની જરૂર નહીં પડે અને આ બધું કવર થઈ જશે બંને બાજુ. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણો બેઝ બનીને તૈયાર છે. હવે આપણે એનો ઉપરના ભાગનું કટિંગ કરશું. એના માટે એક કાર્ડબોર્ડ લઈશું અને એને આપણે આ રીતે ડ્રો કરી લઈશું માપ લઈને. ત્યાર પછી આપણે એને કટ કરી લઈશું અને એની ઉપર પણ આપણે આ ફેબ્રિક ચડાવી દઈશું અને ફેબ્રિક ચડાવીને આપણે એ ભાગને અહીંયા કવર કરી દઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે આપણી ટોપી બનીને તૈયાર છે. આપણે જે કેડિયું છે નવરાત્રિ માટે છે, તો એના માટે પાગ નહીં સારો લાગે, એટલે આપણે એ માટે ટોપી જ બનાવશું. અમે ઉપર બેઝ પણ લગાવી દીધું છે અને તમે જોઈ શકો છો અંદર પણ આ પૂરેપૂરું કવર થઈ ગયેલું છે. તો તમારે અલગથી આને કવર કરવાની પણ જરૂર નહીં પડે. જે મેં ઉપરનો ભાગ લગાવેલો હતો એમાં પણ મેં વચ્ચે સર્કલ કટ કરીને લગાવી દીધું છે. તો જોઈ શકો છો તમે, અંદરથી પણ કવર થઈ ગયેલું છે અને ટોપીનો શેપ આપણો તૈયાર છે. હવે આપણે આ ટોપીને ડેકોરેટ કરીશું. એના માટે મેં આ ફ્લાવર છે જે મેં કેડિયામાં લગાવેલા છે, તો એના મેચિંગના ફ્લાવર છે જેનાથી હું આ ટોપીને ડેકોરેટ કરીશ. તો અહીંયા હું આ રીતે આને લગાવી દઈશ અને ત્યાર પછી હું આ ફ્લાવરની ઉપર પણ ડેકોરેટ કરી દઈશ. જો આ રીતે આપણા ફ્લાવર લગાવીને ટોપી રેડી છે. મેં ફ્લાવરમાં વચ્ચે અહીંયા વ્હાઈટ મોતી લગાવેલા છે અને અહીંયા ફરતી કોર હું અહીંયા આ ગોલ્ડન મોતી છે એ લગાવવાની છું. તમે તમારી રીતે મેચિંગની લેસ પટ્ટી કે ફ્લાવર કે કોઈ બી વસ્તુ તમારી ચોઈસ પ્રમાણે લગાવીને ડેકોરેટ કરી શકો છો. જો આ રીતે આપણી ટોપી તૈયાર છે. મેં એને ડેકોરેટ કરી લીધી છે. અહીંયા ઉપર મેં ગોલ્ડન લેસ પટ્ટી લગાવેલ છે અને નીચે બી હું એક આ લેસ પટ્ટી લગાવવાની છું આ રીતે. તો આ રીતે આપણે લેસ પટ્ટી લગાવી દઈશું એટલે આપણી ટોપી તૈયાર થઈ જશે. જુઓ ભક્તો, આ ટોપી બનીને તૈયાર છે અને મહારાજને પહેરાવતી આ ટોપીનો લુક બહુ સરસ આવે છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરજો, બીજા હરિભક્તોને શેર કરજો અને જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ તેને સબસ્ક્રાઈબ કરજો. તો બીજા અવનવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી જય સ્વામિનારાયણ.